ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં આપ સર્વને ફરી એકવાર સલામ પાઠવું છું. આપણા મનનનો આજે 23મો દિવસ છે અને આપણે જે શાસ્ત્રભાગ પર અથવા જે ટોપિક પર અભ્યાસ કરવાના છે તે તો છે દેહધારી ખ્રિસ્ત, ધ ઇન્કાર્નેટ ક્રાઇસ્ટ, અથવા તો એમ કહી શકીએ કે મનુષ્ય રૂપમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત. જે શાસ્ત્રભાગ પસંદ કરવામાં આવ્યો છે તે તો છે યોહાનની લખેલી સુવાર્તા, તેનો પહેલો અધ્યાય, પહેલી કલમથી લઈને તે 18મી કલમ સુધી. યોહાન 1:1-18. હવે આપણે વાર્તા સાંભળીએ પણ છે, વાર્તા કહીએ પણ છે, અને જ્યારે આપણે વાર્તા કહીએ છીએ કે સાંભળીએ છીએ ત્યારે એક ટિપિકલ વાક્યોની સાથે એ વાર્તાની શરૂઆત થતી હોય છે. દાખલા તરીકે આવું વાક્ય કે કોઈક એકવાર, અથવા તો ઇંગ્લિશમાં કહેતા હો તો વન્સ અપોન અ ટાઈમ, એ બહુ પ્રખ્યાત વાક્ય છે. બીજું તમે એમ કહી શકો કે લોંગ ટાઈમ અગો, બહુ પહેલાં, એવા વાક્યનો ઉપયોગ થાય છે. અથવા તો એવી રીતે પણ થાય છે કે મને યાદ છે કે, એવી રીતે આપણે વાત કરીએ છીએ. આઈ સ્ટીલ રિમેમ્બર, એવી રીતે વાત કરીએ છીએ. એટલે વાર્તાની શરૂઆત માટે પ્રખ્યાત એવા અમુક વાક્યો હોય છે. પણ જો આપણી પાસે વાર્તા તો છે, પણ એની શરૂઆત કેવી રીતે કરીએ તે જ જો આપણને આવડતું નથી, અથવા તો બીજા શબ્દોમાં, સ્પષ્ટ શબ્દોમાં એમ કહીએ કે જો એ વાર્તા તો છે પણ એની શરૂઆત જ નથી, તો આપણે કેવી રીતે વાર્તા કહીશું? કારણ કે બાઇબલમાં જે વ્યક્તિની આપણે વાત કરીએ છીએ તે એવા વ્યક્તિ છે કે જે અનંતકાળી છે. એમની કોઈ શરૂઆત નથી. એ શરૂઆત પહેલાં પણ, એટલે કે સમય પહેલાં પણ હતા, સમયમાં પણ છે, અને સમય પછી પણ રહેવાના છે. એમની સ્ટોરીમાં નેવર એન્ડિંગ સ્ટોરી છે. એમની સ્ટોરીમાં અંત તો નથી જ, પણ આ એવી વ્યક્તિ છે કે જેમની સ્ટોરીમાં શરૂઆત પણ નથી. ઇટ ઓલ્સો ડઝન્ટ હેવ નેવર બિગિનિંગ. આપણે કહીએ નેવર એન્ડિંગ સ્ટોરી છે. ધીસ સ્ટોરી ઇઝ ઓલ્સો નેવર બિગિનિંગ સ્ટોરી. એટલે અનંતકાળથી ચાલતી આવતી આ વાર્તા છે. તો એ વ્યક્તિ વિશે આપણે વાત કેવી રીતે કહી શકીએ? આપણે યોહાન જે પોતાની સુવાર્તામાં લખે છે તેની પાસે પણ આ જ પ્રશ્ન હતો કે જે વ્યક્તિ અનંતકાળિક છે તેની શરૂઆત કેવી રીતે કરી શકો? પણ યોહાન પોતાની સુવાર્તાની અંદર, બાઇબલમાં એમ લખે છે, યોહાન પોતાની સુવાર્તાની અંદર એ જે સુવાર્તા આપવાની શરૂઆત કરે છે ને, તે એક શબ્દથી કરે છે, અને એ તો છે અનંતકાળિક શબ્દ, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, એટલે કે દેવના દીકરા, કે જે મનુષ્ય રૂપમાં આવીને આપણી મધ્ય વસ્યા. એટલે એ અનંતકાળિક શબ્દ જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત બની રહ્યા છે તે વિશેની વાત યોહાન એની સુવાર્તામાં કરે છે. પણ આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ને જો સમજવા હોય તો યોહાને એ શબ્દ વિશેની વાત કરવી પડે, એ ઇટર્નલ વર્ડની વાત કરવી પડે. તો એ પ્રી સ્ટોરી કહેવાય. હિસ્ટોરી, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની વાર્તા જો સમજવી હોય, હિસ્ટોરી સમજવી હોય, તો પ્રી સ્ટોરી આપણે સમજવી જરૂરી છે. કેમ કે પ્રી સ્ટોરી એ ઇટર્નલ શબ્દની છે કે જે મનુષ્ય રૂપ ધારણ કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત બને છે. અને એ શબ્દ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે ઓળખાવા માંગે છે. હ્યુમન ફ્લેશમાં આવ્યા, એટલે કે મનુષ્યના રૂપમાં આવ્યા, દેહધારીપણું એ શબ્દએ ધારણ કર્યું. પહેલા શબ્દ હતા, પણ એ દેહધારીપણું ધારણ કરે છે અને પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે તે ઓળખાય છે. એમ લખ્યું છે, આદિ એ શબ્દ હતો, અને શબ્દ દેવની સંગાતે હતો, અને શબ્દ દેવ હતો. તે જ આદિ એ દેવની સંગાતે હતો. તેનાથી સઘળું ઉત્પન્ન થયું, એટલે જે કંઈ થયું તે તેના વિના ઉત્પન્ન થયું નહીં. તેનામાં જીવન હતું, તે જીવન માણસોનું અજવાળું હતું. એવી વાત કરવામાં આવી છે. એટલે કે કોઈક મર્મ અહીંયા કહેવામાં આવ્યો છે કે ભાઈ, જ્યારે પૃથ્વી બની નહોતી ત્યારે પણ એ શબ્દ હતો. એ જ્યારે પૃથ્વી બની રહી હતી, અથવા તો સર્જન થઈ રહ્યું હતું, ઉત્પત્તિ થઈ રહી હતી, ત્યારે પણ એ શબ્દ હતો. અને જ્યારે સર્જન થઈ ગયું ત્યાર પછી પણ એ શબ્દ તેની મધ્યમાં રહ્યો. ટૂંકમાં સર્જન પહેલાં પણ તે હતો, સર્જન વખતે પણ તે હતો, અને સર્જન પછી પણ તે હતો. હવે આ વાત આપણા મગજમાં, યોહાન એમ કહે છે કે આપણે સમજી શકતા નથી. એ એક મર્મ છે કે આ શબ્દ કેવી રીતે દેહધારીપણું ગ્રહણ કરે છે અને આપણી મધ્યે વસે છે. પણ યોહાન સાથે સાથે એ પણ કહે છે કે એ મર્મ સમજવા આપણા હ્યુમન રીઝનની બહાર છે. પણ સુસમાચાર પણ એની સાથે આવેલા છે કે એ શબ્દ જે છે તે કેવી રીતે મનુષ્ય રૂપ ધારણ કરે તે તો આપણને ખબર નથી. એક મર્મ છે. પણ સુસમાચાર એ છે, સુવાર્તા એ છે કે એ શબ્દ
પોતે ઓળખાવા માંગે છે, એ શબ્દ પોતે પ્રગટ થવા માંગે છે, એ શબ્દ કંઈક બોલવા માંગે છે, અને એ શબ્દ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે ઓળખાવા માંગે છે. જે અનંતકાળિક શબ્દ છે તે પ્રગટ થવા માંગે છે, કંઈક કહેવા માંગે છે, અને એ શબ્દ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે ઓળખાવા માંગે છે. જે શબ્દ એટલે કે પ્રી સ્ટોરીમાં હતો તે હવે હિસ્ટોરી થવા માંગે છે. જે શબ્દ અનનોન હતો, જે અજાણ્યો હતો, તે હવે નોન થવા માંગે છે, તે પોતે જણાય એવી રીતે પ્રગટ થવા માંગે છે. જે શબ્દ અદ્રશ્ય હતો તે હવે દ્રશ્ય થવા માંગે છે, જે ઇનવિઝિબલ હતો તે હવે વિઝિબલ થવા માંગે છે, અને જે શબ્દ દૂર હતો તે હવે નજીક આવવા માંગે છે, જે ડિસ્ટન્ટ હતો તે નિયર પાસે આવવા માંગે છે, આપણી નજીક આવવા માંગે છે, અને દેહધારીપણું પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે દેહધારીપણું ગ્રહણ કરવા માંગે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે ઓળખાવા તે માંગે છે. તમે જુઓ તો ત્યાં લખ્યું છે કે તે પોતાનાની પાસે 11મી કલમ, તે પોતાનાની પાસે આવ્યો, પણ પોતાના લોકોએ તેનો અંગીકાર કર્યો નહીં. પણ જેટલાએ તેનો અંગીકાર કર્યો, એટલે જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો. તેઓ લોહીથી નહીં કે દેહની ઈચ્છાથી નહીં કે માણસની ઈચ્છાથી નહીં, પણ દેવથી જન્મ પામ્યા. એટલે કહેવાનો મતલબ એમ કહે છે કે ભાઈ જે શબ્દ હતો તે માણસોની મધ્યે રહેવા આવ્યા. એ માણસ કે જે એનું સર્જન હતું, કે એની ઉત્પત્તિ હતી, તેની મધ્યે તે રહેવા આવે છે. તેની સાથે રહેવા તો આવે જ છે, પણ તે તેની સાથે વાતચીત કરવા માંગે છે, તેનું સાંભળવા માંગે છે, તેના દુઃખ દર્દ અનુભવવા માંગે છે, તેના રુદન સાંભળવા માંગે છે, અને તેની મદદે આવવા માંગે છે. આ શબ્દ જે પહેલા અનટચેબલ હતો તે હવે અહીંયા આપણી સામે જે દૂર હતો તે પાસે આવવા માંગે છે. અને એ શબ્દ ફક્ત એમને આવી જતો નથી. એ જે શબ્દ છે, દેહધારીપણું જ્યારે એ શબ્દ ગ્રહણ કરે છે, મનુષ્ય રૂપ ધારણ કરે છે, ત્યારે એ શબ્દ કંઈક ભેટ લઈને આવે છે. એ સ્વર્ગીય ભેટ આપણી આગળ લાવે છે. અને એ ભેટ કઈ? તો એ છે કૃપા અને સત્યતાની ભેટ. અને એ કૃપા અને સત્યતાની ભેટ જ્યારે આપણી પાસે આવી મનુષ્ય રૂપમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા, ત્યારે આપણે કૃપા પર કૃપા પામ્યા. મનુષ્ય કૃપા પર કૃપા પામ્યો, આશીર્વાદ પર આશીર્વાદ પામ્યા, અને સ્વર્ગીય આશીર્વાદથી ભરપૂર આપણને તેણે કરી દીધા. તમે જુઓ 16મી કલમ એમ કહે છે કે 14મી કલમ એમ કહે છે કે સદે થઈને આપણામાં વસ્યો, અને બાપના એકાકી જનિત દીકરાના મહિમા જેવો તેનો મહિમા અમે દીઠો. તે કૃપા તથા સત્યતાથી ભરપૂર હતો. હવે 16મી કલમ એમ કહે છે કે કેમ કે અમે સર્વ તેની ભરપૂરીમાંથી કૃપા પર કૃપા પામ્યા. કેમ કે નિયમશાસ્ત્ર મૂસાની મારફતે આપવામાં આવ્યું, પણ કૃપા તથા સત્યતા ઈસુ ખ્રિસ્તની મારફતે આવી. દેવને કોઈ માણસે કદી દીધો નથી. એકાકી જનિત દીકરો કે જે બાપની ગોદમાં છે, તેણે તેને પ્રગટ કર્યો, એવું ત્યાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે. એમ કહે છે કે એ સ્વર્ગીય દિલાસો, સ્વર્ગીય સ્થાન છોડીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ બાપની બાજુનું આસન છોડીને, જમણી બાજુનું આસન છોડીને, રાજ્યાસન છોડીને આપણી મધ્ય વસ્યા. ત્યારે એમની સાથે શું આવ્યું? તો ઈશ્વરનો મહિમા આવ્યો, દેવ બાપનો મહિમા આવ્યો, કે ગૌરવ એમનું આવ્યું. તેના મહિમા નીચે આખું મંદિર ભરાઈ ગયું. ગૌરવ પ્રભુનું દેખાય છે. યશાયા 6ની અંદર આપણે વાંચીએ છીએ. એ ગૌરવ આપણી મધ્યે વસવા આવ્યું, એ મહિમા પ્રભુનો આપણી મધ્યે વસવા આવ્યો, અને સાથે સાથે કૃપા તથા સત્યતા એ લેતો આવ્યો. અને આપણા પર કૃપા તથા કૃપા એ થઈ. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સ્વર્ગીય સ્થાન છોડીને, બાપની બાજુનું સ્થાન છોડીને આપણી મધ્ય રહેવા આવ્યા, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે 3 બાબતો કરી. પહેલી બાબત એમણે એમ કરી કે મનુષ્ય તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેવત્વને એપ્રોચેબલ બનાવ્યું. ડિવિનિટીને હી મેડ ડિવિનિટી એપ્રોચેબલ. એટલે કે દૈવત્વને પ્રભુએ આપણે જેની પાસે જઈ શકીએ તેવું બનાવ્યું. હી મેડ ડિવિનિટી ટચેબલ. એટલે કે જે દૈવત્વને આપણે અડકી શકતા નથી, એનો મહિમા એવો છે, એનું ગૌરવ એવું છે, તે મહિમા અને ગૌરવવાળા દૈવત્વને પ્રભુ ઈસુ ખ્રિસ્તે સ્પર્શી શકાય એવું બનાવ્યું. અને ત્રીજી બાબત જે કરી તે હી મેડ ધ ડિવિનિટી નોએબલ. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ દૈવત્વને મનુષ્ય રૂપમાં આવીને એ દૈવત્વને પ્રભુ ઈસુ ખ્રિસ્તે
જાણી શકાય એવું બનાવ્યું. આ 3 બાબતો પ્રભુ ઈસુ ખ્રિસ્તે કરી. અને જ્યારે કૃપા અને સત્યતા આપણી પાસે આવી ત્યારે કૃપા દ્વારા પ્રભુએ આપણને માફ કર્યા અને સત્યતા દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તે બાપને આપણી સમક્ષ રજૂ કર્યા, પ્રગટ કર્યા એવું કહે છે. એટલે જે દેહધારીપણું છે તે એ દેવત્વને આપણી મધ્યે ખેંચી લાવ્યું, સ્વર્ગીય સ્થાનોમાંથી ઉંચકીને આપણી મધ્યે. જે ફરોશીઓ, જે યાજકોનું કામ હતું તે હવે મનુષ્યનું થઈ ગયું, લોકલ મનુષ્યનું થયું, માણસનું, દરેક માણસ, સામાન્ય માણસનું થઈ ગયું. એ એપ્રોચેબલ થયું, એ નોએબલ થયું, એ ટચેબલ થયું, સ્પર્શી શકાય એવું થયું, એ જાણી શકાય એવું થયું, અને તે જઈ શકાય, જેની પાસે જઈ શકાય એવું થયું. અને જ્યારે એવું થયું ત્યારે દેવ આપણી સમક્ષ પ્રગટ થયા. તો આપણે શું શીખ્યા? 4 બાબતો વિશે આજે આપણે મનન કરવા માંગીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના દેહધારીપણામાં. પહેલી વસ્તુ, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય રૂપમાં આપણી સમક્ષ આવ્યા અને આપણી સમક્ષ વસ્યા, તે બાબત આપણને કેવો દિલાસો અને હિંમત પૂરા પાડે છે કે દેવ આપણી સાથે વસ્યા. બીજું, શું પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારામાં વસે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારામાં કેટલા કાર્યરત છે, કેટલા એક્ટિવ છે મારામાં તે. ત્રીજી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કૃપા તથા સત્યતાથી ભરપૂર છે. શું કૃપામાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે મને માફ કર્યો છે? શું સત્યતામાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે બાપને મારી આગળ પ્રગટ કર્યા છે? શું હું કૃપા પર કૃપા પામ્યો છું? અને ત્રીજી બાબત કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે બાપને ચોથી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્તે બાપને આપણી આગળ કેવી રીતે પ્રગટ કર્યા. આ 4 બાબતો વિશે આપણે વિચાર કરવાના છે. પહેલી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્તના દેહધારીપણામાં આપણને કેટલી હિંમત અને સામર્થ્ય પ્રાપ્ત થાય છે. બીજી બાબત, જ્યારે શું પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારામાં વસે છે, શું મારામાં તે કાર્યરત છે. ત્રીજી બાબત, જ્યારે કૃપા અને સત્યતા પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે આવી ત્યારે શું એ કૃપામાં મને માફી મળી છે? ત્યારે શું એ સત્યતામાં મને ઈશ્વર બાપ મારી આગળ પ્રગટ થયા છે? અને ચોથી બાબત, પ્રભુ બાપને પ્રગટ થવું, પ્રભુ બાપ આપણી આગળ પ્રગટ થવા એટલે શું? આ 4 બાબતો વિશે આજે આપણે ટૂંકું મનન કરીશું આખા દિવસ દરમિયાન. આવો આપણે પ્રાર્થના કરીએ. પ્રભુ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કારણ કે તમે દેહધારી પણ આમાં અમારી સાથે આવ્યા. જે અજવાળું લોકોની અંદર જગતમાં પ્રકાશ્યું અને જગતે તેનો અંગીકાર કર્યો નહીં, તે પ્રભુ તે અજવાળું અમે તેનો અંગીકાર કરી શકીએ એવું તમે થવા દો. પ્રભુ, જે એપ્રોચેબલ દૈવત્વ અમને મળ્યું છે, જે ટચેબલ દૈવત્વ અમને મળ્યું છે, જે નોએબલ દૈવત્વ અમને મળ્યું છે, તેના માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમે અમારી મધ્ય વસ્યા છે ત્યારે માફી અને સત્યતા દ્વારા તમે અમને પોતાનું પ્રકટીકરણ, બાપનું પ્રકટીકરણ તમે અમારી આગળ કર્યું છે. ત્યારે પ્રભુ, એ બાબત સમજવાની તમે અમને આખો દિવસ કૃપા આપો. આ માંગ્યું તે વરા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત, જે દેહ ધારણ કરીને અમારી મધ્ય વસ્યા, તેના પવિત્ર નામમાં અમે માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમીન. થેન્ક યુ.